શું મિત્રો તમને ખબર તો હશે તે કે આપણું એક ટીવી હતી જેમાં પેલા ઓટો આવી ગયો હતો, હવે અવાજ આવતું બંધ થઈ ગયો હતો. એમાં વિડીયો પણ બનાવ્યો હતો, એક ઓટા વાળો, એક ટીવી ખોલવા વાળું. હવે ટીવી ફાઇનલી કાલ કે પરમ દિવસે ટીવી એને હારી કરાવવા લઈ ગયા હતા અને એવી ટીવી પણ હારી પણ થઈ ગઈ છે. ચાલો એ ટીવી તમને ચાલુ કરીને બતાવું. ટીવી નો ખર્ચો કેટલો આવ્યો એ તમને બધી હું ટીવી ચાલુ કરીને પછી તમને બતાવીશ. ચાલો તો મિત્રો આ છે આપણી ટીવી. તમને આ ટીવી ભાવે તો હશે જ તે. બે વિડીયો બનાવી નાખ્યા છે. બે ટીવી ને ચાલુ કરીને તમને બતાવું કે ટીવી નો અવાજ કેવો થઈ ગયો છે. આમાં શું વાંધો હતો એ પણ તમને હવે કહું. પાવર પેલા ટીવી ચાલુ કરી નાખવાની એટલે પેલા રિસીવર ચાલુ થઈ ગયું છે. આપણે હવે આપણે ટીવી ચાલુ કરવી. ચાલો જો મિત્રો આપણી ટીવી ઓપન થઈ ગઈ છે. જો હવે ઓટો આવી છે એટલે આપણે ઓટોને ઠીક કરવાનું છે. ચાલો ઓટોને ઠીક જો મિત્રો ઓટો આવી ગયો છે. ચાલો મિત્રો પેલો માઇક ફિટ કરી દઉં. જો મિત્રો હા આપણો ઓટો છે આવી ગયો છે. હા ઓટો બીજા મેં વિડીયોમાં ઓટો બતાવ્યો હતો ઓટો કે ઠીક કરે. તમારે સાપ દબાણ છે પહેલી, તમારે નીચે જવાનું છે. તમારે પહેલી ને બીજી એવો સાપ દબાણ છે. જો હવે જો મિત્રો દેખાતું છે. હવે બીજી ને ત્રીજી સાપ દબાણ છે આવી ગયું. જો મિત્રો અહીંયા એ વી લેવાનું છે. તો તમારે એ તો સાપ દેવી પડશે. ત્રીજી હવે એ તમારે થઈ. હવે આમાં એક સાપ આગળના બીજી આવી ગયું. હવે તમારે આ બધી કાઢવા માટે આ છેલ્લી સાપ દબાની છે. દેખાતું દબો એટલે આ બધું ઉઈ જાય. ઉઈ ગયું મને તો આનો અવાજ તમને આવતો હોય તો તમને સંભળાવું. તો પેલા આપણે અવાજ ફૂલ કરી નાખી તો તમને સંભળાય. તો આપણે માઇક ટીવી ની ખાયા લઈ જઈએ. ચાલો તમને અવાજ આવતો છે કે આનો ટીવી સારું થઈ ગયું છે. આપણે આ ચેનલ બદલાવીને જોવી. ચાલો मगर हम मिलेंगे ये याद रखना मेरी राह तकना ये જો મિત્રો આ છે ટીવી અને આનો અવાજ નોર્મલ થઈ ગયો છે. કે મિત્રો આમાં શું વાંધો હતો. જો મિત્રો અત્યારે આપણે ટીવી ઓપન ચાલુ પણ છે અને અવાજ પણ આવે છે. જો હવે આપણે બહાર લઈ જઈએ કારણ કે દેખાડો વધી ગયો છે. ટીવી ચાલુ છે એટલે જો મિત્રો બહાર આવી ગયા છીએ. હવે ટીવી માં શું પ્રોબ્લેમ હતી. હવે મિત્રો ટીવી આપણે પૂરી ખોલી તો નાખી હતી, ખોલીને આપણે બધું જોયું હતું પણ એને સ્પીકર હતા કારણ કે સ્પીકરમાં વાંધો હતો. મિત્રો સ્પીકર બદલાવ્યા અને સ્પીકર નવા નાખ્યા. એનો ખર્ચો ટોટલ અમે 300 રૂપિયા ટીવી સાવ સારી થઈ ગઈ. મિત્રો 300 રૂપિયા બે સ્પીકર આવી ગયા. હવે મિત્રો આ ટીવી એમ નોર્મલ અવાજ પણ આવે છે અને ચાલુ પણ છે. ચાલો મિત્રો આ વિડીયોમાં એટલું જ છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવશો અને ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરશો. મિત્રો કોમેન્ટ કરશો કે તમારે કેવો વિડીયો બનાવવો છે. હું પૂરી કોશિશ કરી છે વિડીયો બનાવવાની. તો ચાલો મિત્રો મિલતે નેક્स्ट वीडियो में, तब तक के लिए बाय. जय हिंद, वंदे मातरम.